शिवम धूप प्रेजेंट्स झालर नजणकर मां हूँ लवली ठक्कर आपनो स्वागत करू छू। केम छो बधा? मजा माने? हर वक्ते हूँ तमने दरेक अलग अलग जगियाए अलग अलग मंदिर ना दर्शन करावती होऊ छू। तो आजे हूँ तमने एक एवा मंदिर ना दर्शन करावानी छू जे मंदिर एटले के खोडियार माताजी नु मंदिर छे। लाडेहरवाड़ी खोडियार माताजी ना मंदिर थी ते प्रख्यात छे। अने अत्यारे हूँ जे जग्याए उभी छू एटले के कुदरतना खोड़े आवेलू आ सुंदर मजानु मंदिर जेना आपणे दर्शन करवाना छे। अने प्रकृति तो चारे बाजुए एटली सरस मजानी खीलेली छे एटले के सोळे कलाए खीले उठेली आ प्रकृतिमां आ सरस मजानु मंदिर आवेलू छे ने आपणे माताजीना दर्शन करवाना छीए। चारे बाजु जोवो ने तो वातावरण केटलुं मनमोहक छे, हरियाळी हरियाळी छे चारे बाजु। एम कहेवाय ने के आनंदनी અને પવનની લહેરકીઓ એટલી સરસ મજાની લહેરી રહી છે કે જેમાં તન મન આપણું પ્રફુલ્લિત થઈ જાય। તો આવા સુંદર મજાના લોકેશન ઉપર આવેલું આ સરસ મજાનું માતાજીનું મંદિર જેના હું તમને આજે દર્શન કરાવવાની છું, એટલે કે ખોડિયાર માતાજીના મંદિરે આજે આપણે દર્શન કરવાના છીએ। દર્શન કરીને પાવન થવાના છીએ, તો ચાલો દર્શન કરવા જઈએ। લાડેહરવાડી ખોડિયાર માતાજીનું મંદિર નવા ગામ આણંદપુરમાં આવેલું છે। આ મંદિર કુદરતના ખોળે પ્રકૃતિના ખોળે આવેલું છે। અતિ સુંદર અને મનમોહક છે, જ્યાં પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે। લાડેહરવાડી ખોડિયાર માતાજીનું મંદિર 70 વર્ષ જૂનું છે અને આ માતાજીનો ઇતિહાસ અને જેની વાત કરીએ તો ઉગાભાઈ બાલાસરાને સ્વપ્નમાં આવ્યા હતા। માતાજીએ આવીને કહ્યું કે હું અહીં ભેખડમાં નીચે દબાયેલી છું। ત્યારબાદ ઉગાભાઈ દ્વારા મંદિરની સ્થાપના કરવામાં આવી હતી। ત્યારે મંદિર સાવ નાનું હતું અને હવે લાડેહરવાડી ખોડિયાર ગ્રુપના સાથ અને સહકારથી મંદિરની અદ્ભુત રચના કરવામાં આવી છે। ચારેય બાજુ વૃક્ષો વાવ્યા છે, મંદિરને થોડું મોટું બનાવ્યું છે અને આ ગ્રુપ છેલ્લા 17 વર્ષથી કાર્યરત છે। આ મંદિરમાં માતાજીના હવન કરવામાં આવે છે, માતાજીનો માંડવો કરવામાં આવે છે અને માંડવાના દિવસે લાપસી અને સુખડીનો પ્રસાદ કરવામાં આવે છે। તો અહીં માતાજીનો તાવો પણ થાય છે અને માતાજીની અખંડ જ્યોત પણ છે। આ મંદિરમાં ચબૂતરો પણ છે અને જ્યાં રોજ એક મણ ચણ નાખવામાં આવે છે તો અહીં ગાય માતાની સમાધિ પણ છે। અને મંદિરની ખાસ વાત કરીએ તો અહીં દાનપેટી રાખવામાં આવી નથી અને મંદિરને ક્યારેય તાળું પણ મારવામાં આવતું નથી। તો આવા સુંદર અને રઢિયામણા માતાજીના અદ્ભુત દર્શન કરવાનો લ્હાવો એક અનેરો લ્હાવો છે। નમસ્કાર દર્શક મિત્રો, તો અત્યારે હું લાડેહરવાડી ખોડિયાર માતાજીના મંદિરે ઉપસ્થિત છું। સુંદર મજાનું પટાંગણ છે, સરસ મજાનું રડિયામણું વાતાવરણ છે। તો આ મંદિરની જે સાર સંભાળ કરી રહ્યા છે એ ગ્રુપ સાથે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ। તો ચાલો આપણે એ ગ્રુપના બધા સદસ્યો સાથે વાત કરીએ કે આ કઈ રીતે મંદિરનું સંચાલન ચાલી રહ્યું છે, કઈ રીતે બધી વસ્તુઓ થઈ રહી છે। તો આપણે સૌથી પહેલાં વાત કરવા જઈ રહ્યા છીએ મનસુખભાઈ સાથે। તો મનસુખભાઈ, સૌથી પહેલાં તો આપના ગ્રુપનું નામ જણાવશો અને આપનું ગ્રુપ કઈ રીતે કાર્ય કરે છે એના વિશે જણાવશો। અમારા ગ્રુપનું નામ છે લાડેહરવાડી ખોડિયાર ગ્રુપ નવા ગામ। અમે આ છેલ્લા 22 વર્ષથી સેવા કરી છે બધા છોકરા છોકરાઓ, અને દર રવિવારે કે આડા દિવસે કોઈ પ્રસંગે હોય તો તાવાની સુવિધા છે। 1000 માણસોને રસોઈની વાસણ આપણી આગળ છે, કોઈ આગળથી ફાળો નથી લેતા, કોઈ આગળ પૈસા નથી લેતા, હજી સુધી દાન પેટી નથી રાખી, મંદિરને તાળું નથી માર્યું, એમનામ ખુલ્લું છે, ગમે ત્યારે આવવાનું છૂટ છે, ગમે ત્યારે જવાનું છૂટ છે,
અને જે કાંઈ કાર્ય કરી એ બધા ગ્રુપના સહયોગથી કરી છે અને નવા ગામના સહયોગથી કરી છે। એટલે કે આ મંદિરનું સંચાલન બધાના સહયોગથી સરસ રીતે આગળ ચાલી રહ્યું છે। તો તમે એ જણાવો કે આ મંદિરની જે સવાર સાંજની આરતી છે તે કઈ રીતે થાય છે એના વિશે અમારા દર્શક મિત્રોને જણાવશો, ખાસ કરીને સમય દર્શાવશો તો જેથી કરીને આવનારા જે સૌ ભક્તો છે એ લોકોને ખ્યાલ આવે કે આ સમયગાળા દરમિયાન અહીં માતાજીની આરતી થતી હોય છે। સવારમાં 7:15-7:30 આપણે લેલી આરતી થાય છે। મારે નવા ગામથી કાયમી આવવાનું જે છે, અહીંયા કોઈ રહેતા નથી ને સવારમાં કાયમી એક મણ ચણ પંખીને નાખવાનું। 30-40 મોરલા આવે છે, બીજા પશુ પક્ષી આવે છે, કે એ ચણનો એવો મહિમા છે માતાજીનો કે હજી સુધી અમારે કોઈ દી ખૂટી નથી। ચણ ખૂટી હોય ને કદાચ એક મણ ખૂટી ગયો હોય તો બીજી જે તરત બાચકા ભરાય ભરાઈને આવી જશે, જે હાલમાં તમે અંદર જોઈ શકો તો બેરેલું ભરેલા ચણના, અને અમે કોઈ આગળ જે ઉઘરાઈ નથી કરી કે અમારે ચણ જોઈ છે। એ માતાજીની દયા છે, અમારું એ જ કામ છે કે ભાઈ આ કોઈ ચણ ન ખૂટું જાય, અમારે જ્યાં સુધી હાથ પગ સલામત છે ત્યાં સુધી માતાજીની સેવા કરશું, અને અમારા ગ્રુપને જે કાંઈ કાર્યક્રમ કહો હોય તો મંદિરને સાર સંભાળ કરી છીએ। અને સાંજે અમારા ભાઈ વિનુભાઈ આવે છે, સવારમાં હું હોઉં છું, મારે 365 દિવસે આવવાનું હોય છે। અને આ મંદિરની બહુ જૂનવાણી છે, લગભગ 70-80 વર્ષથી અમને સાંભળે છે તેદુનો છે, એ એક ઉગા બાપા કરીને છે અમારા, એ અમારે પેલા પાણી પીવા આવતા ને અમે પાતા હતા, પછી ઓફ થઈ ગયા એટલે અમે સંભાળ કરી છે। અમે લગભગ 4-5 વર્ષ સુધી તો અમે એકલા જ કરી છે, પછી ગામને જરાક જોયું કે આ ભાઈ સેવા કરે છે તો અમે નક્કી કર્યું કે છોકરાએ અમને સાથ સહકાર આપ્યો, પછી ગ્રુપમાં બનાવ્યું, ગ્રુપે મહેનત કરી તો ગામે જોયું તો ગામને અમને સાથ સહકાર આપ્યો। અમે માતાજીનો માંડવો કરીએ છીએ પણ કોઈ ફિક્સ નહીં કે દર વર્ષે કરવાનો, માતાજીનો હુકમ હોય ત્યારે કરવાનો છે અમારે। અને બીજું કે એક અષાઢી બીજો મહિમા અમારે વધારે હોય છે, દર અષાઢી બીજે અમે માતાજીને લાપસી કરીએ છીએ ગ્રુપ વતી, અને માતાજીને ધજા ચડાવીએ છીએ। મનસુખભાઈએ જણાવ્યું કે અહીંયા સવાર સાંજની આરતી તો સાથે સાથે માતાજીનો માંડવો થાય છે, દર અષાઢી બીજે લાપસીનો પ્રસાદ કરવામાં આવે છે, ચણ નાખવામાં આવે છે। તો આપણે હવે આગળ બીજા સદસ્યો સાથે વાત કરીએ, તો સૌથી પહેલાં તો આપનું નામ જણાવશો? મારું નામ છે વિનોદભાઈ થોરિયા, નવા ગામનો રહેવાસી છું, અને દર સાંજે મારે આરતી કરવાની હોય છે, પછી આરતી કરું ને આઈના તમે ઝાડવા જોઈ શકો છો કે 22 વર્ષથી મનસુખભાઈ સેવા આપે છે, જો પાણીના કેરબા હે ને ભરી અને પેલા ઝાડવાને પાણી પાતા હતા, પછી અત્યારે ઉછેરીને મોટા મોટા કર્યા, પછી અત્યારે અમે બોર કરાવ્યા છે એટલે ભાઈ એમાં લાઇટ આવી છે એટલે પાણી અને ઝાડવાને પાય છે। નવા ગામથી મારે સાંજે આરતી કરવા આવવાનું ને દિવસના મનસુખભાઈ આરતી કરે છે, પણ આ તમે નવા ગામના ભાગોળ એકદમ જોઈ શકો છો કે આવડું જંગલ વિસ્તારમાં રણિયામણું મંદિર લાડેહરવાર ખોડિયાર માતાજીનું છે, બરાબર। આવું તમને રાજકોટના અંદર લોકેશનમાં તમને ક્યાંય જોવા મળશે નહીં, બરાબર। અને અહીંના બધાના નવા ગામ સોસાયટીના અથવા આણંદપર નવા ગામ બધાનો સાથ સહકાર છે, એટલે કે કહેવાની મન થાય કે એક વ્યક્તિએ શરૂઆત કરી એની પાછળ એક આખું ગ્રુપ જોડાણું છે, અને ગ્રુપનું જે કામગીરી જોઈને એક આખું ગામ તેમને મદદ કરી રહ્યું છે, અને ત્યારબાદ સરસ મજાનું આ મંદિર બન્યું છે। તો હવે આપણે આગળ વાત કરવા જઈ રહ્યા છીએ, સૌથી પહેલાં તો આપનું નામ જણાવશો, અને આપના નામ જણાવ્યા બાદ જણાવશો કે તમે કેટલા સમયથી આ મંદિરમાં આવો છો અને મંદિરના કઈ રીતે કામકાજ ચાલે છે તેના વિશે જણાવશો। મારું અહીંયા આવવાનું તો કદાચ મને આજે યાદ નથી, પણ સાંભળે તાર લગી તો નાનપણથી જ અહીંયા આવી છીએ, અમે પહેલાં બર્તણ કાપવા હતા અમારે, અને અમે તાવા કરતા આવ્યા, પછી તાવા કરતાં કરતાં મારું ગ્રુપમાં આવતા બધા, તો અલગથી એમ કે મનમાં એવું વિચાર આવ્યો કે આપણે ગ્રુપનું નિર્માણ કરીએ અને આ જગ્યાએ આવતા શાંતિ મળે મનને, પછી જેમ તેમ સેવાભાવી આવતા ગઈએ એમ કે પછી એમ થયું કે આપણાથી કેટલું કેટલું પૈસા ભેગા થાય છે, શું કાંઈ આપણે નિર્માણ કરી શકીએ આમાંથી આગળ કાંઈક કરી, જે જૂનું મંદિર હતું એનાથી કંઈક નિર્માણ થાય એમ, તો થોડો થોડા પૈસા ભેગા કરી અને તાવા દર રવિવારે અમે આયા કરતા આયા, જોકે વર્ણન કરી શકીએ ને તો આપણે આયા તમે ખુદ આવીને વર્ણ આવીને અહેસાસ કરો ને તો તમને ખબર પડે કે મનને શાંતિ કેવી મળે। બાકી કાર્યો તો અહીંયા ઘણા થાય છે, જે આપણેથી મહેનતથી થતા હોય એટલા કરી કે નાના મોટા છોડને પાણી પાવાનું, આ ડાવડું સાફ સફાઈ કરવાની, એવું કામકાજ કરતા હોય, નાના મોટા પ્રસંગ કરી કે જ્યારે આપણી જરૂર હોય ત્યારે બધા હાજરી મારીએ, બસ એવું અમારી થતી કામગીરી કરી શકી, બહુ મોટી નહીં એમ કે। એટલે કે અહીંયા દરેક વ્યક્તિ
પોતાની અનુકૂળતા પ્રમાણે અને દરેકે દરેક વ્યક્તિ પોતાની સક્ષમતા પ્રમાણે કાર્ય કરતા હોય છે. તો હવે આપણે આગળ વાત કરવા જઈ રહ્યા છીએ અને સૌથી પહેલાં તો આપનું નામ જણાવશો અને કયા કેટલા વર્ષોથી તમે અહીંયા આવો છો અને માતાજીના પરચા વિશે અને તમને અહીંયા આવીને કેવી અનુભૂતિ થાય છે એનું વર્ણન કરજો. મારું નામ છે વિજયભાઈ રોજાસરા. હું અહીંયા 20-25 વર્ષથી આવું છું. મારા પપ્પા એમ કહેતા હતા કે આપણા પંચના માતાજી છે લાડેસરવાળા ખોડિયારમાં. પછી અમે ગ્રુપ પર નક્કી કર્યું કે આપણે માતાજીનો માંડવો કરવો છે. પછી અમે માંડવામાં ગામ સમસ્ત બહુ મહેનત કરી. પછી અમે માતાજીને મૂકવા આવતા હતા તો અમે નક્કી કર્યું કે આપણને ખબર કેમ પડે આપણું કામ સફળ થઈ ગયું છે. પછી ગ્રુપ હતી, માતાજીએ પરચો આપ્યો, ધજા ઉપર ચકલી બેઠી હતી. અમે કીધું હવે આપણું કામ સફળ થઈ ગયું. કે જે દિવસે માતાજીનો માંડવો કરવામાં આવ્યો હતો અને એ દિવસે માતાજીના સાક્ષાત દર્શન થયા હતા એવું મને વિજયભાઈએ જણાવ્યું છે. તો હવે આપણે આગળ વાત કરવા જઈ રહ્યા છીએ અને સૌથી પહેલાં તો મને આપનું નામ જણાવશો અને આપ છેલ્લા કેટલા સમયગાળાથી અહીંયા આવો છો અને આમ જોવા જાઓ તો નવા ગામના જશો તો માતાજીના મંદિર વિશે અમને દર્શકો મિત્રોને જણાવો. અમે વિનોભાઈ સાથે હારે જોડાણા થયા. અમે પહેલાં અહીંયા સાવ જૂનું મંદિર હતું. પછી અહીંયા પતરા તૂટી ગયા હતા. અમે એકવાર ગ્રુપ તરફી માંડ ઓલો તાવો કર્યો. પછી એમ થયું અમે દર રવિવારે અહીંયા પતરા નાખવા આવ્યા તો દર રવિવારે 10-10 રૂપિયા ઉઘરાવતા. 10-10 રૂપિયા ઉઘરાવતા પછી એના પૈસાથી પછી અમે મનસુખભાઈને કીધું કે ભાઈ આને હવે પૈસાથી આવ્યા તો અમારે પતરા નાખવા. તો મનસુખભાઈએ કીધું કે નહીં, અહીંયા નથી કરવું, એ મંદિર બનાવવાના છે. તો કે તમારે અહીંયા નથી કરવું, બીજી અમે એક અહીંયા પતરું બનાવવાનું સાપરું કર્યું. બસ એટલે કે જ્યારે મંદિર સાવ નાનું હતું ત્યારે આ મંદિરને સરસ મજાનું નિર્માણ કરવા માટે બધા આખું ગ્રુપ સરસ રીતે કાર્ય કરતું હતું અને બધાના કાર્ય અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મંદિર કેટલું સરસ મજાનું થઈ ગયું છે અને આ કાર્ય સફળ થયું છે. તો હવે આપણે આગળ વાત કરવાના છીએ આમની સાથે. તો સૌથી પહેલાં તો આપનું નામ જણાવશો અને આપના મનમાં જે કંઈ પણ ભાવ ઉત્પન્ન થતો હોય, તમને અહીંયા ઊભા છો તો અહીંયા કઈ રીતની હૃદયમાં ભાવ પ્રગટ થાય છે એના વિશે અમારા દર્શક મિત્રોને જણાવજો. મારું નામ દયાભાઈ ધરજિયા. અહીંયા અમે પછી 6-7-8 વર્ષથી આવું, મોટાભાઈ આવે એ ટાઈમથી આવું છું. મંદિરનું કોઈ પણ કામ હોય એટલે અમે આવી બધા ગ્રુપ સાથે અને જે કાંઈ સાથસહકાર થાય મંદિરમાં કોઈ કામ થાય બધા સહયોગથી કરી અષાઢી બીજના અમે મંદિર સંગારી અને આગલી રાતે 2-2 રાતના વાગી જાય. તો અમને કોઈ જાતનો ડર રહેતો નથી. ખોડિયારમાંની માતાજીની દયાથી કે અહીંયા કોઈ જાતની અમને જીવજંતુ કોઈ જાતનો અમને ડર રહેતો નથી. પ્લસ એ કે ગ્રુપનો સહયોગ બહુ સારો. એટલે કે આ ગ્રુપનો સહયોગ ખૂબ સારો છે અને લાડેહરવાડી ખોડિયાર માતાજીના મંદિરમાં હું ઉપસ્થિત છું. આખા ગ્રુપ સાથે આપણે વાત કરી અને આ બધા સાથે વાત કરીને અતિશય આનંદ થાય છે. તો ચાલો હજી આગળ માતાજીના દર્શન કરવા છે. હજી દુહા છંદ પણ માણવા છે ને તમારે. પવિત્ર વાતાવરણની અનુભૂતિ, સકારાત્મક ઉર્જાનો અહેસાસ, શિવમ ગુગળ ધૂપ કપ અને અગરબત્તી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર કરે, મચ્છર જીવાત દૂર કરે, વાતાવરણ મનમોહક બનાવે. શિવમ ગુગળ ધૂપ કપ અને અગરબત્તી અલગ અલગ ફ્લેવરમાં ઉપલબ્ધ. પાઉન્ડ્સ, ભારતવાસી, નફીઝા, કેવડા, ગુલાબ, લવંડર, રજવાડી, મોગરા, પર્પલ, કેદાર, સેવન સ્ટાર, સેન્ડલ, ફૂલ રોજ, રિયલ ફ્લાવર, સુખડ ચંદન, સિલ્વર સ્મેલ, પંચામૃત, પાઇનેપલ અને અન્ય ઘણી બધી ફ્લેવરમાં ઉપલબ્ધ. ઔષધિ ગુગળ ધૂપ સાથે શિવમ ધૂપ કપ અને અગરબત્તી. માતાજીના પટાંગણમાં, માતાજીના આંગણામાં આપણે લોકો બેઠા છીએ અને એવું કહે કે ભાઈ માતાજીના ખોળામાં જ બેઠા છીએ. એટલા સરસ મજાના દર્શન કર્યા છે, એટલું સરસ મજાની આ જગ્યા છે, રડિયામણું વાતાવરણ છે. ત્યારે કેવી ઈચ્છા થાય કે એક દુહો અને છંદનો જો લલકાર થાય તો કેવી મજા આવે. તો હું સૌથી પહેલાં સ્વાગત કરું છું નારણભાઈ કુવાડિયાનું. નમસ્કાર. જય માતાજી. કેમ છો? બસ મજામાં. એકદમ મજામાં. કેમ છો?
એકદમ મજામાં. માતાજીના આંગણે આપણે બેઠા છીએ ત્યારે એક સરસ મજાનો દુહો અને છંદ જો લલકારીએ તો કેવી મજા આવે? તો હું તમારી પાસે કેવી આશા રાખું કે તમે એક સરસ મજાનો દુહો અને છંદ લલકારો. સંભળાય દઉં, મા લાડે વાળી ખોરિયાના સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે આપણે માતાજીને યાદ કરવા હોય. હે મધ દરિયે તોફાનમાં આન મારું હયું જો માં ખોડિયાર ને હર રે એ તો એક વાર યાદ કરે તોય લાડે હરવાડી મહાવીર દારી લાડે હરવાડી મહાવીર દારી ત્રિશુલ વાળી સુખકારી રોય સરવાડી માં ખપુરારી વિષ ભુજહારી અવતારી મહટેલ વાળી માં મગરારી તું પરચારી તાર નારી ગરધર વાળી ખમાને જારી વેદે ગવાણી ખમકારી માં વેદે ગવાણી ખમકારી. અને બેન અહીંયા જે આપણે આ લાડેહરનું જે સર્કલ છે, મિત્ર સર્કલ એનું ગ્રુપ છે, એટલી બધી સેવા કરે છે તો એના માટે આમ તો જો કે અમારા ગામના જ છે બધા, પણ એને નાના મોટા ઘણા વિઘન પણ આડે આવ્યા છે, પણ એ વિઘનને કોઈ પણ પ્રકારના કજિયા વગર ઝઘડા કર્યા વગર શાંતિથી બધા પાર કરતા કરતા અહીંયા પૂછ્યા છે, ત્યારે એના માટે મારે એટલો કેવું મન થાય કે હિમાલયની જેમ જેમ અડગ ઉભા રહ્યા અડગ ઉભા રહ્યા છે. હે યુવાન સાચો પ્રતિકૂળતા ના પર્વત ને ઓળાંગી જાય સાહસ ના સથવા રહે તો સાગર ને પણ કૂદી જાય. હે આંધી આવે તો ફની આવે હિમાલય ના હલતો ભાઈ સાહસ ના સથવા રહે તો સાગર ને પણ કૂદી જાય. જય હો માલાડે વરી ખોરિયા ને જય માતાજી. આપે જે રીતે દુહા છંદ અને જે છેલ્લે આપણે બધા લોકો માટે કે આખા ગ્રુપ માટે જે સરસ મજાની જે રચના તમે પેશ કરી એ ખરેખર બહુ સરસ હતી. દુહો છંદ જ્યારે ગવાતો હતો ત્યારે અંદરની લાગણી અને હૃદયમાં નાદ થતો હતો કે માતાજી હાજરા હજૂર છે અને આપણને સાંભળી રહ્યા છે. આપની સાથે વાત કરીને ખૂબ જ આનંદ થાય છે. અમારા દર્શકો મિત્રો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય માતાજી. અત્યારે હવે આપણે વાત કરવાના છીએ સોંડાભાઈ રબારી સાથે. તો સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે. કેમ છો? એકદમ મજામાં. આટલા સરસ મજાના કલાકાર અમારી વચ્ચે કે દર્શકો મિત્રો આપણી વચ્ચે ઉપસ્થિત છે તો મેં કેવી આશા રાખીએ કે તમે એક સરસ મજાનો દુહો અને છંદ અમને સંભળાવો કે જેથી એ સાંભળીને અમને મજા આવી જાય એવો એક સરસ મજાનો દુહો અને છંદ અમારા દર્શકો મિત્રો માટે. જગદંબા તું જો ગણી જ રે જગદંબા તું જો ગણી ને માડી જપે તમારાય જાપ એ માડી અખંડ તોળા દીવડા બળે એ માડી પર ગટયા પોયા એ માયા સાડુ ચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાડુર દેકારમ મયુર પુકારમ તળિતા તારમ વિસ્તારમ નાલઈ સંભારમ પ્યાસ અપારમ નંદકુમારમ નિરખ્યાજી કહે રાધે પ્યારી મેં બલિહારી હો કુળિયાવો ગિરધારી ગીર ગો કુળિયાવો ગિરધારી. જય માતાજી. આપની સાથે જે અત્યારે વાત થઈ આપણે જે દુહા છંદ તમે જે અમારા માટે પ્રસ્તુત કર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમને સિરિયસલી બહુ જ મજા આવી, ખૂબ જ ગમ્યું એ બદલ આપનો આભાર. જય માતાજી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું લાડેહરવાડી ખોડિયાર માતાજીના મંદિરે ઉપસ્થિત છું. સરસ મજાનું આંગણું છે અને વાતાવરણ તો એકદમ સરસ મજાનું મનમોહક છે. ત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છે આ મંદિરનું જે મેનેજમેન્ટ કઈ રીતે થાય છે, પછી કઈ રીતે કરવામાં આવે છે, ગ્રુપ કેવી રીતે કામકાજ કરે છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો સૌથી પહેલા આપણે સ્વાગત કરીએ સીકેભાઈનું. નમસ્કાર.
કેમ છો? બસ સર, તમે કેમ છો? એકદમ મજામાં. તો તમે અમારા દર્શક મિત્રોને જણાવો કે આ મંદિરનું મેનેજમેન્ટ કઈ રીતે કરવામાં આવે છે, આ મંદિર કેટલા વર્ષ જૂનું છે, પછી આપને થયેલા બધો અનુભવો એના વિશે અમારા દર્શક મિત્રોને વિસ્તૃતમાં માહિતી આપો. આ મંદિર 70 વર્ષને આળેગાળે જૂનું છે. આ મંદિર લાડેરવાળી ખોડિયારમાં તરીકે પ્રખ્યાત છે. આ એક જંગલ વિસ્તાર છે, નવાગામ આણંદ પરથી જંગલ વિસ્તાર લાલપરી તળાવના છેવાડે આવેલું મંદિર છે. આ મંદિર એટલું રળિયામણું, હરિયામણું અને સુંદર છે. હવે આ મંદિરનું જોવા જઈએ તો મારા નાના જે ઉગા બાપા તરીકે ઓળખાતા, એમને આ માતાજી સપને આવેલા અને માતાજીએ એને એવું કીધેલું કે ભાઈ હું અહીંયા છું, મારી સ્થાપના કરો. અને એને પોતાનો એવો ભાવ હતો કે હું અહીંયા મંદિર બનાવું, એટલે એને એ સમયમાં અહીંયા માતાજીની સ્થાપના કરેલી અને માતાજીનો અહીંયા ધૂણો બનાવેલો. પછી સંજોગો જતા જતા ધીરે ધીરે ખોડિયાર ગ્રુપ, જે નવા ગામનું અમારે છે, લાડેરવાળું ખોડિયાર ગ્રુપ, એ લાડેરવાળું ખોડિયાર ગ્રુપે આ બધું ડેવલપ કરેલું છે. તમે જે જોઈ શકો છો હરિયાળી, આ વૃક્ષો, આ સુંદર વન જેવું, જે ઊભું કરવાવાળા હોય અને મહેનત કરી હોય તો ખોડિયાર ગ્રુપને ફાળે છે. અને અવારનવાર આવા દાતા પણ છે, જે એક દાતામાં એક બાબુભાઈ બાબુતર કરીને છે, જે અમારે અહીંયા કબૂતર, જે અહીંયા મોરલા આવે છે, જે અવારનવાર પશુ પંખી, દરેક જાતના પશુ પંખીને જે અહીં ચણ નાખવામાં આવે છે, એ બાબુભાઈ પોતે પૂરી પાડે છે. એવા ઘણા દાતા છે, નામી અનામી, જેના હું નામ મને ખ્યાલ નથી અમુકના, પણ એવા ઘણા દાતા છે કે અહીંયા દાતા એની રીતે માતાજીને અહીંયા સહયોગ આપે છે. અહીંના ગ્રુપ સર્કલમાં પૂરતો બધે સહયોગ આપે છે. ખોડિયાર ગ્રુપ, લાડેર ગ્રુપ એટલું સરસ મજાનું એ કામગીરી મંદિરની કરી રહ્યું છે, જે ધન્યવાદને પાત્ર છે. અને હું એને ધન્યવાદ આપું છું ખોડિયાર ગ્રુપ. આપની સાથે વાત કરીને ખૂબ જ આનંદ થાય છે, જે ગ્રુપ દ્વારા સરસ મજાનું કાર્ય જે કરવામાં આવે છે. આપને થયેલા કોઈ અનુભવો હોય કે તમને મંદિરમાં આવીને એમ થાય કે અહીંયા આવીને મને શાંતિ મળે છે, એવો કંઈક એક પ્રસંગ હોય તો એના વિશે જણાવો. આ લાડેરવાળું ખોડિયાર મંદિર, જે ખોડિયાર માતાજીનું મંદિર છે, હું અહીંયા એમ જોવા જઈએ તો 30 વર્ષથી અહીં આવું છું. અને આ મંદિરમાં જ્યારે જ્યારે હું આવું છું, મંદિરમાં અંદર પ્રાંગણમાં હું અંદર પ્રવેશ કરું, મને એક અલૌકિક શાંતિનો અનુભૂતિ થાય છે. મને એક એવી શાંતિ, જે આનંદ અનુભૂતિ થાય છે, આ મંદિરમાં આવતા વેત મને શાંતિનો અનુભવ થાય છે. અને બીજો એક, અહીંયા ગાય માતાની મેં સમાધિ આપેલી છે, જે આજના સમય પ્રમાણે વર્તમાન સમયમાં ગાયને માં કહેવામાં આવે છે, પણ છતાંય ખાલી વાતો કરી જાણે માણસો, જ્યારે એ મૃત થાય છે ત્યારે એને ફેંકી દે છે, અને એના જે કૂતરા કાગડા ભૂંડ એનો શિકાર કરે ખાય, એ સારું ન કહેવાય. ગાય માતાની મેં સમાધિ આપેલી છે, જે તમે જોઈ શકશો. એટલે કે આપના આપે જે કીધું કે જે ગાયની જે સમાધિ આપવામાં આવી છે, આપણે જે વાત કરીએ, સમાજને સંદેશો સારો પૂરો પાડ્યો છે. ફરીવાર કહું છું કે આપની સાથે વાત કરીને મને અને અમારા દર્શક મિત્રોને ખૂબ જ આનંદ થાય છે. આપે અમારી સાથે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે લાડેહરવાળી ખોડિયાર માતાજીના મંદિરના સરસ મજાના પટાંગણમાં અત્યારે હું બેઠી છું. અને આપણે આગળ જેવી રીતે વાત કરી કે આખાઈ ગ્રુપ દ્વારા સરસ રીતે આ મંદિરનું સંચાલન કરવામાં આવે છે, મેનેજમેન્ટ કઈ રીતે થાય છે, પણ હવે આપણે એ જાણવાના છે કે આ મંદિરનો ઇતિહાસ શું છે, તો તેના વિશે આપણને વિસ્તૃતમાં માહિતી આપવાના છે નાનુભાઈ. તો સૌથી પહેલાં તો આપનું સ્વાગત કરીએ છીએ. નમસ્કાર, કેમ છો? બસ મજામાં. બસ મજામાં. તો સૌથી પહેલાં અમારા દર્શક મિત્રોને એ જણાવો કે આ મંદિરનો ઇતિહાસ શું છે, આ મંદિર કેટલા વર્ષ જૂનું છે, ત્યારબાદ આ મંદિર અને આ જગ્યાનું નિર્માણ કઈ રીતે થયું એના વિશે અમારા દર્શક મિત્રોને જણાવો. આ મંદિરનું બેન એવું ઇતિહાસ છે કે 70-80 વર્ષ પહેલાં આ બધો ભગડો હતો, કાંઈ પણ હતું નહીં. ત્યારે મારા બાપુના ખોડિયારમાં સપનામાં આવ્યા કે હું એક ભેખડની નીચે દબાયેલી છું, એટલે મેં મારા બાપુએ થોડુંક આ બધું સાફસૂફ કરી અને ખોડિયારમાં એને સપને આવ્યા. સપને આવ્યા પછી મારા બાપુનું નામ ઉગાભાઈ, એટલે એ બધી અમે બધા ભાંડેડા નાના નાના, પછી અમને બધાને એવું બધી આ બધું વિચાર ના, બધા નાંડેડા નાના નાના, મારા બાપુની એ બધી આ ખોડિયાર મને લગ્ન લાગી કે એની વાત પૂછવામાં. પછી અમારા પરિવારને મારા બાપુ ભૂલી ગયા કે મારો પરિવાર શું છે, કે અમારા જે કાંઈ કુટુંબ કબીલા શું છે એ બધું ભૂલી ગયા. અને એ બધી એને લગ્ન લાગી કે એની વાત પૂછવામાં. પછી એ આવ્યા 10-10 થી 12-12 દિવસ બે જતા, નહીં એને પાણી, નહીં એને અનાજ કે નહીં એને કોઈ વસ્તુ. પછી જે તે સમયે જતા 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 એક નાનું એવું મંદિર બનાવ્યું, મંદિર બનાવ્યું. પછી એને એવી જ લગ્ન લાગી ગઈ કે જ્યાં સુધી સાંજે દીવો ના થાય ત્યાં સુધી રાતે જમતા નહીં.
પછી એ સમયે આપણે વરસાદ બહુ થતા, એલાડા બહુ થતા, તો બે ત્રણ દિવસ ચાર દિવસ કે અઠવાડિયું અઠવાડિયું દીવો ન થતો તો એ જમતા નહીં. પછી એક આ આપણો ધોણિયાનો છેલ્લો આવે, ધોણિયાના છેલ્લે મારા બાપુ નાહ્યા વગર દીવો ન કરતા, અને એ નાહવા ગયા એટલે એને માતાજીએ એવું કીધું કે ભાઈ તારી જે માનતા છે એ પૂગી ગઈ. તો મારા બાપુએ એવું કીધું હું ન માનું કે તું થેલીમાં તારું નાળિયેર છે જે કાંઈ છે એ હકીકત. મારા બાપુ અમને વાત કરતા એ કે થેલીમાં તારું નાળિયેર છે, નાળિયેર ફૂટી ગયેલું છે. એટલે મારા બાપુ નીકળ્યા તો નાહીને તો જોયું હતું ને નાળિયેર ફૂટી ગયેલું હતું કે સારું. હવે તો એથી નહીં પછી એને લગ્ન બહુ લાગી. પછી એને એવું મન નક્કી કર્યું કે હવે તારી રાતે તારી પાસે રહેવું છે. એટલે ખોડિયારમાં એને ના પાડી કે ભાઈ મારો કોઈ પૂજારી નહીં, તમારી સેવા કર, રાતે રહેવાનું નહીં. પછી મારા બાપુ બહુ અઠીલા હતા એટલે એ એક રાત આવ્યા રહ્યા. એટલે રાતનો બે અઢી વાગ્યાનો સમય થયો એટલે કાયદેસર જે ધૂપેલી પીડ્યું હતું રણભાઈ, જે ધૂપેલી પીડ્યું હતું કાયદેસરનો નાગ આવ્યો. એટલે મારા બાપુને ફરતા હાટા માર્યા અને મારા બાપુ એવું કીધું કે ભાઈ તું મને બીવરાયમાં બીવરાયમાં હું કાંઈ તારાથી બીવાનો નથી, એટલે તારે મારે હવે લગ્ન લાગી છે. બે ત્રણ એવા કિસ્સા એને આપ્યા. પછી તો એવું બધું એને લગ્ન લાગી કે એની વાત જવા દઉં. અમારા પરિવારની અંદર એને કોઈ એનું માન્ય જ ન આવ્યું કે મારા છોકરા હું કે મારો પરિવાર હું, બસ એક જ મારે લાડી હરવાની ખોડિયાર, મારે લાડી હરવાની ખોડિયાર. પછી એને માતાજી એવું કીધું કે હવે તારો સમય પાકી ગયો છે, જેથી કે મારું મંદિરનું કામ પૂરું થાય તે દિવસે તારો છેલ્લો દિવસ છે. અને મંદિરનું કામ તેથી તો આ બધા નાનું એવું મંદિર બનાવીને માથે વાહડા નાખ્યા, વાહડા નાખીને કમ્પ્લીટ કરીને અમારા ઘેરે આવ્યા. ઘેરે આવી અને અમે ત્રણ જ બાપ દીકરો હતા, હું મારા મમ્મી એટલે કે મારા બા, અને અમે જમવા બેઠા. અને હું તો તેથી નાનું એવું લાગતું, મારા મેરેજ ન થયા એટલે કે બેટા મને ખોડિયારે એવું કીધું છે કે મારું મંદિરનું કામ પૂરું થાય એટલે એ કે હું બીજી મિનિટે હું ભયો જવાનો છું. એટલે અમે હજી જમીને ઊભા થયા, મંદિરનું કામ કમ્પ્લીટ થયું એટલે મારી બાને એમ કીધું કે તું હાજરો બધો કર લે, હમણાં એક કલાકમાં એ માણા નહીં અમે સચી હકીકતના. એટલે મારી બાએ દાટ કાઢી કે તમારું આવું ના આવું જોઈએ. એટલે મારી બાને માયનામાં ના આવ્યું, મારી બા કે ના ના કે સારું હતું. હું જમીને નીકળી ગયો. પાંચ મિનિટ પછી મારી પાછળ એક માણસ આવ્યો કે તમારા બાપુને મજા નથી. મેં કીધું હજી અમે જમીને ઊભા થયા, હું બસ્ટને ભૂગ્યું એટલી વાર લાગી કે ના ના હાલો. અને હું ઘરે આવ્યો તો એમણે મજી રોટલા જે વાસણ હતું બધું પીડ્યું હતું અને મારા બાપુને હૂતા હતા. મેં હડબડાયા, મેં કહ્યું બાપુ બાપુ. પછી અમારા કાંતિભાઈ ડૉક્ટર છે અમારા, બહુ જૂનાને જાણીતા, હું ગાય ગાય એને બોલાય એવો. અને એને જોયું કે ભાઈ ફુગા બાપાનું કે જે કાંઈ છે મૂર્તિ પાયમાં છે. પછી મને એવો વિચાર આવ્યો કે ના ના મારા બાપુ જે કહેતા હતા કે ભાઈ આમ મંદિરનું કામ પૂરું થાય અને આમ રીતે મારું પૂરું થાય, આ બધી સત્ય હકીકત ના છે. જે મારે આપની સાથે વાત કરીને ખરેખર મને પણ એવી અનુભૂતિ થાય છે કે નહીં આ જગ્યામાં કંઈક એક પાવર છે, એક પવિત્રતા છે, માતાજી હાજરા હજોર છે એવી અનુભૂતિ થાય છે. આપની સાથે વાત કરીને ખૂબ જ આનંદ થાય છે, ધન્યવાદ. વ્યંધત્વ માટેની વિશ્વસ્તરીય કક્ષાની સારવાર આપતું સૌરાષ્ટ્રનું એકમાત્ર વિશ્વસનીય નામ એટલે વિંગ્સ IVF સ્પેશિયાલિટી હોસ્પિટલ. એક્સક્લુઝિવ ઇન્ફર્ટિલિટી માટેનું વિશાળ યુનિટ કે જ્યાં આપની માનસિક, આર્થિક તેમજ સારવાર લક્ષી સંપૂર્ણ કાળજી લેવાય છે. આકર્ષક હોસ્પિટલનો માહોલ, વિશાળ વેઇટિંગ એરિયા, સંપૂર્ણ વૈજ્ઞાનિક રીતે કાઉન્સેલિંગ કરતા સ્ટાફ, અતિ આધુનિક તથા અતિ વિશાળ IVF લેબ એ વિંગ્સ હોસ્પિટલની ખાસિયત છે. અહીં અતિ નમ્ર, વિવેકી અને સભ્ય સ્ટાફ આપને આવકારશે. આપ અહીં પોતિકો અનુભવ કરશો, આપની લાગણીઓને અહીં વાચા મળશે, મહત્તમ પરિણામ સંપૂર્ણ વૈજ્ઞાનિક ઢબે, આપના નિસંતાનપણાનો ઉકેલ આપના દ્વારે. આપ ચોક્કસ કહેશો કે વિંગ્સ છે તો વિશ્વાસ છે. વિંગ્સ IVF સ્પેશિયાલિટી હોસ્પિટલ, નાનાવટી ચોક, રાજકોટ.
આપણે વાત કરી કે ખોડિયાર માતાજીનું મંદિર એટલે કે લાડેહરવાડી ખોડિયાર માતાજી, તો હવે આપણને એવું થાય કે નામ કેવી રીતે પડ્યું હશે? મંદિરના મેનેજમેન્ટ વિશે જાણ્યું, મંદિરનો ઇતિહાસ કેવો છે એના વિશે જાણ્યું, તો હવે આપણે વાત કરવાના છીએ ભાનુભાઈ ડાંગર સાથે. નમસ્કાર. નમસ્કાર લવલીબેન, કેમ છો? બસ મજામાં, તમે કેમ છો? ફાઇન, એકદમ ફાઇન, એકદમ ફાઇન. આ જે લાડેહરવાડી ખોડિયાર માતાજી એટલે કે આ નામ કેવી રીતે પડ્યું ને એના વિશે અમારા દર્શક મિત્રોને જણાવો. બેન, આ જગ્યા નવાગામની સીમમાં અંતરિયાળ આવેલ છે અને આ વિસ્તાર જે આ ડુંગર બધા દેખાય છે એ લાડેહરના ડુંગર કહેવાય છે અને આ ડુંગરાળમાં ખોડિયારમાં બેઠા છે એટલે લાડેહરવાળા ખોડિયારમાં કહેવાય છે. અને એક એવી લોકવાયકા છે કે ગળધરાથી નીકળીને જ્યારે માં ખોડિયારમાં માટેલ જતા હતા ત્યારે માતાજીએ જે જે જગ્યાએ વિસામો કર્યો છે એ જગ્યાએ માતાજીના સ્થાનકો થયા છે. એવો જ આ લાડેહરના ડુંગર ઉપર પણ માતાજીએ વિસામો કર્યો હતો એટલે આ લાડેહરવાળી ખોડિયારની જગ્યા કહેવાય છે. અને આ ખોડિયારમાંનું જો એક સપાખરું કેવું હોય તો એમ કહેવાય કે સોહે લાખણી લોબડી યારી ત્રિશુળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી તારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર માડી ઉથાઈપુ વાંજિયા મેણું મામડિયા માદા ઘેર પ્રગટી જુજો વેરૂપે જ્યોતિ અખિયાર આય આવડ ખોડલ માડી જોગડ તોગડ બીજ હોલ ને સાસાઈ સંગ મેર ખયો બ્રાક એમાં વખાણું ખોડેલી જેની જડે ને જોડેલી ગામો ગામ ઘરો ઘર ઘટો ઘટમાં પૂજાય છોરું વડેરા છોટેરા વાળા સરખા સદાય માડી દયા દયા તારી દયા થલકાય માની તાતણીએ ડાક વાગે ત્રંબાળું વરાણે કરો ધરે નગારા વાગે રાજપરે ઢોલ દધી ડુંગરે દેવડે રાજે નેહળે નગરે હાથ સુણતા સમાવી બોલ દે દેવી કોલ ખારા દરિયામાં મારી વીરડી દયાની તું છો વર્ષે માયાનું મારી મેઘ બારે માસ વધે હેત હરિયારી વેલી ભલી અલબિલ દેવી અનંત બ્રહ્માડે રહી ખેલી રંગરાસ. અને આવી ખોડિયારમાં આપણે પ્રાર્થના કેવી રીતના કરવાની હોય? કદાચ આપણે દુઃખના ડુંગરમાં ચારેય બાજુ અટવાઈ ગયા હોય, વિપત્તના વાદળામાં ઘેરાઈ ગયા હોય, બહાર નીકળવાનો માર્ગ ન મળતો હોય ત્યારે હાચા દિલથી ખાલી એટલું બોલી કહે માં લાડે હરવાળી ખોડિયાર તું લાજ રાખજે અને આટલું બોલી અને અહીંયામાં જો વાઇબ્રેશન ન થાય ને તો એ લાડે હરવાળી ખોડિયાર ન કહેવાય. બેન, સાચી વાત છે. એટલે કે તમે જે માતાજીનું અત્યારે સપાકરું છે અત્યારે રજૂ કર્યું એટલે કે આખા બોડીમાં આપણે કહીએ ને ઝણઝણાટી ઊભી થઈ જાય કે નામ લેતા જ છે ને આમ કામ થઈ જતું હોય ને એવી રીતનું આ માતાજીનું મંદિર છે. તમે પોતે કેટલા મોટા સાહિત્યકાર છો, આટલા મોટા કલાકાર છો, આપની કોઈ રચના આવી સરસ મજાની હોય તો અમારા દર્શક મિત્રોને સંભળાવો તમે. મારી એક પ્રસિદ્ધ રચના તો ગામડાની અને શહેરની છે. તો ગામડા કેવા હોય અને શહેર કેવા હોય, અહીંયા આવું સરસ મજાનું હરિયાળું વાતાવરણ છે અને બાજુમાં જ નવાગામ જેવું ગામડું છે, તો એ ગામડા કેવા હોય કે જ્યાં ધોળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને બધા મળવા જેવા માણા હોય, જ્યાં ઉકરડા ને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હાકોટા હોય, મારા મનના મોટા હોય, માથે દેશી નડિયા હોય, વિધાયકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય ને હવ ને મોજે દરિયા હોય, જ્યાં ગાય ગોબર ને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંટે ધારો હોય, હવનો વ્યવહાર હારો હોય, જ્યાં ડણકુને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય, અરે ભાંભરડા બાઠાડા હોય, પણ અમારા ગામડા શહેરથી સારા હોય, સારા હોય ને સારા હોય, આ ગામડાની મજા છે. પણ જ્યારે શહેર કેવા હોય કે નઈટ ઉઠીને નાતા હોય, હોટલમાં જઈને ખાતા હોય, કાયમનું કમાતા હોય, ઘરમાં ડખા થતા હોય, નાની એવી શેરી હોય, ખૂણે હનુમાનની દેરી હોય, બાજુવાળા વેરી હોય, આંખું એની જેરી હોય, નાનો એવો રૂમ હોય, ઓસરી હાવ ગુમ હોય, મચ્છર લૂમે લૂમ હોય, છોકરા બૂમે બૂમ હોય, દવાખાના ફૂલ હોય, મોંઘા એના મૂલ હોય, મોટી મોટી સ્કૂલ હોય, શિક્ષણ પાવરફૂલ હોય, અરે પાન ફાંકી ખાતા હોય, સોડા પીવા જતા હોય, છાંટો પાણી કરતા હોય, હાથે કરીને મરતા હોય, પણ સવાર એની સારી હોય, ગાંઠિયાની તૈયારી હોય, ચાવાળાની લારી હોય, ભજીયા ગરમ બારી હોય, ફાફડિયા વણેલા હોય, મરચા તળેલા હોય, ભજીયા ભરેલા હોય, થેપલા ઠરેલા હોય, બપોરાનું ટાણું હોય, ગરમા ગરમ ભાણું હોય, દાળ ભાતનું ખાણું હોય, પાપડ ને અથાણું હોય, પછી સોડા પીવા જતા હોય, પાન ફાંકી ખાતા હોય, ગોલા ગુલફી ખાતા હોય, દેખા દેખી થતા હોય, જબરું ટ્રાફિક જામ હોય, ધુવાણાનું ધામ હોય, સાહેબને સલામ હોય, કાયમનું આ કામ હોય, અરે પૈસે ટકે સુખી હોય પણ દિલના બધા દુઃખી હોય, મંત્રી મોટો મુખી હોય પણ લાસુ બધી દુઃખી હોય, ધંધા સાથે ધરમ હોય, કાયમનું અકરમ હોય, શેઠ ને ભલે શરમ હોય પણ કેટલી ચાથી ગરમ હોય, અરે જીવતર ભલે ઝેર હોય તોય લીલા લહેર હોય, ગામડે ગામડે ફેર હોય, ભાનુ ડાંગર આવા મોટા શહેર હોય. સાચી વાત છે, આ શહેરનો ગામડાનો તફાવત છે. વાહ ભાઈ વાહ, આપની સાથે વાત કરીને ખૂબ જ એટલે કહેવાય ને કે ખૂબ જ આનંદ થાય છે. આપણે અમારી સાથે વાત કરીએ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને દર્શકો મિત્રોને ખાલી એટલું જ કહેવાનું કે આપણે સાંભળ્યું ને કે ગામડું અને શહેર વચ્ચે કેવો તફાવત છે, એની સરસ મજાની અદ્ભુત રચના જેને કહી શકાય ભાનુભાઈ ડાંગરે આપણા વચ્ચે કીધી છે અને ખૂબ જ મજા આવી. મારું નામ પ્રભાતભાઈ ઉગાભાઈ બાલેસરા. મારા જગ્યામાં મારા બાપુજી બે હતા, પછી મારા બાપુજી ઓફ થઈ ગયા, પછી એ પહેલાં મને વાત કરેલી કે આપણે નવરાત્રિ આવે તો એ આપણે અખંડ રાખીએ છીએ,
તો આ નવરાત્રિનો અખંડ દીવો રાખી છે, તો તે પછી એનું કામ હું કરું છું. પછી બીજા પ્રશ્ન આવે કે આ ગ્રુપ આખું જોડાડું, તે પછી અમે આખા ગ્રુપનું વ્યવસ્થિત સંચાલન કરીશું. તે પછી આ મંદિર બનાવ્યું એટલે મારા બાપુજીની ઈચ્છા એ જ હતી કે મંદિર બનાવી અને માણસો આવે એવી જગ્યા છે કે અહીંયા એક કઈ ગામ નથી આવતું, ચાર ગામની વચ્ચે છે. નવા ગામ આણંદ પર પાછળ ભીચરી આવે છે, પછી સામે સોખરા આવે છે, ચાર ગામની વચ્ચે આ સીમ છે એટલે પાછળ નદી આવે છે. ભવિષ્યમાં એવું થાય છે કે નદી આવી જાય એટલે આ બાજુના કોઈ માલધારી છે, કોઈ વાડીવાળા છે, એને કોઈ જાતની અહીંયા બીજી ક્યાંય રાહત નથી મળતી. એ હિસાબે અહીંયા મંદિર ઊભું કર્યું છે. તે પછી બાઈને છાપરું ઊભું કર્યું છે કે કદાચ બહુ વરસાદ હોય તો 50 જણા બેસી શકે એવો સગવટા કરી છે. પછી વાસણની સગવટા છે કે ક્યારેય પણ એવી તકલીફ આવી ગઈ હોય તો અહીંયા 50 જણા સમાવેશ થાય એવું છે. એટલે કોઈ પણ જાતની કાંઈ ડર વિનાનું, કોઈ નિર્ભવ વિનાનું અહીંયા રહી શકે એમ છે. અને કાંઈ પણ એવી માતાજી અહીંયા આવી જાય એટલે કોઈ પણ જાતનો ડર હોય એ આપણી પાસેથી નીકળી જાય છે. આ સીમ છે, બાકી તમે બહેણે નીકળો તો આપણને ડર લાગે એવી જગ્યા છે, પણ અહીં આવી ગયા એટલે ડર કોઈ પણ જાતનો લાગતો નથી. એ માતાજીની દયા કહેવાય અને જગ્યા એવી છે. લાડેહરવાડી ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કર્યા અને દર્શન કરીને પાવન થયા છીએ. ચારેય બાજુ જોવો ને તો એટલી બધી હરિયાળી છે અને આ હરિયાળી એટલે કે પ્રકૃતિના ખોળામાં આવેલું આ સરસ મજાનું અને રળિયામણું મંદિર જ્યાં માતાજી બિરાજમાન છે. માતાજીના દર્શન કર્યા, પ્રકૃતિના પણ દર્શન કર્યા. હું ફરી પાછી આવીશ, આવા જ એક સરસ મજાના મંદિરે દર્શન કરાવીશ. ત્યાં સુધી મને એટલે કે લવલી ઠક્કરને રજા આપશો અને જોતા રહો અબ તક.